ગામડાનું એ જૂનું ઘર કેટલું બધું સાચવીને બેઠ્યું છે નહીં. દરેક પ્રસંગોમાં સૌ સાથે મળીને હસ્યા છીએ અહીં. તકલીફો આવી તો પરિવારની સાથે ગભેથી ગભો મિલાવીને ઊભા છીએ અહીં. લાઇટ વગરના એ ઘરમાં જાણે આપણા સૌથી અજવાળું હતું. સાચું કહું તો સૌ સાથે હતા ને એટલે જ આ મકાન ઘર હતું. ગામડાનું એ નાનકડું ઘર શાંતિ આપતું હતું, સંતોષ આપતું હતું. એ ઘર છૂટ્યું ને તો ભેગા ભેગી શાંતિ હોય ગઈ યાર. કે વગડાની વનરાઈ ને પંખી મીઠું ગાતા, અહીં કાન માંડું તો વાહનનો ઘોંઘાટ આવે છે. માં મને ગામડું યાદ આવે છે કે રોજ રાત્રે ખેતર જઈને ખુલ્લા ગગને સૂતા, અહીં ડબ્બા જેવા ફ્લેટમાં ક્યાં તારા ને ચાંદ આવે છે. માં મને ગામડું યાદ આવે છે કે બાજરી રોટલે ઘી ચોપડી ને કઢી સાથે ખાતા, અહીં માંડ માંડ તો પાવડર વાળી છાશ આવે છે. માં મને ગામડું યાદ આવે છે કે આ ગામ આખામાં ભાઈબંધ સાથે અડવા દાવ રમતા, અહીં શેરીએ શેરીએ બસ ફેરિયાઓનો સાદ આવે છે. માં મને ગામડું યાદ